ધોરાજીના ઉપલેટા રોડ ઉપર આવેલ રોયલ ચેમ્બરમાં શિક્ષક સહકારી મંડળની યોજાનાર ચૂંટણીમાં શિક્ષકોના બે જૂથો વચ્ચે છૂટા હાથની મારામારી થતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ ઝઘડામાં 3 શિક્ષકોને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ધોરાજી શિક્ષક સહકારી મંડળની યોજાનાર ચૂંટણીમાં શિક્ષકોના બે જૂથો વચ્ચે મતદાન યોજાય તે પહેલા જ છૂટા હાથની મારામારી થતા શિક્ષણ જગતમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. આ અંગે ધોરાજી પોલીસે બંને પક્ષની ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી છે. મારું નામ હરેશભાઈ વિમજીભાઈ છે. હું નાની મારી પાટીદારમાં નોકરી કરું છું. મારે પ્રમુખનો દાવેદાર છે. અમારી મંડળી છે સહકારી મંડળી, એને મેં ફોર્મ ભરેલું. આજે હું વિશાળપુરી ગયા બાદ ધોરાજી ગયો. મંડળીની અંદર મારી મતદાર યાદી લેવાની હતી, તો મતદાર યાદી લેવા માટે ગયો તો ત્યાં વસંતભાઈ મારા હરિફ ઉમેદવારની બેઠેલા, એને મને કીધું કે તમારે અન્ય જ્ઞાતિ ઓબીસી એસટી કે બીજા કોઈ અન્ય જ્ઞાતિ અંદર ફોર્મ ભરી શકો નહીં, જો ફોર્મ ભરો તો તમને મારવામાં આવશે. છતાં પણ હું બોલ્યો નહીં, છતાં પણ મને એની માર્યો. ત્યારબાદ ત્યાંના અમારા સંઘના પ્રમુખ દિવેશભાઈ રાખોલિયા એને પણ એને બોલાવી લીધા અને એને બે થઈ અને મને જાતથી મારી નાખવાની ધમકી આપેલી. પણ એનાથી દિવેશભાઈ બીજાને એના મિત્ર મંડળને આખો ગ્રુપ બોલાવી 10-15 જણાને ભેગા કર્યા, તો હું સીધો મોટી મેળ નીકળી ગયો અને મને મારતો મારતો એસપી ત્યાં હોય તો દવાખાને, અને દવાખાને પહોંચતા પછી મોટી મેળ સાહેબે કીધું તમારે બતાવવા જવું પડે. અત્યારે હું પ્રાઇવેટ કૃષ્ણા હોસ્પિટલમાં દાખલ થયેલો છું.